मॉर्निंग विद्यार्थी मित्रों, चलो आज आपणे धोरण 3 विषय आपणो छे सामान्य ज्ञान। તેની અંદર પાઠ નંબર 2 જાણીતા વૃક્ષો। હવે આમાં આપણે વૃક્ષો વિશે જોવાનું છે અને એના પાન વિશે જોવાનું છે। હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ પહેલા પાઠની અંદર આપણે વનસ્પતિના ભાગો વિશે જોઈ ગયા છે, જોઈ ગયા છે ને કે વનસ્પતિના ભાગો કયા કયા છે। હવે એ તો આપણે જોઈ લીધું, હવે આપણે જોવાનું છે જાણીતા વૃક્ષો। એ વૃક્ષો વિશે આપણે ચોપડીની અંદર જોઈશું। ચાલો, તમારી બધા પાસે આ સામાન્ય જ્ઞાનની ચોપડી છે ને? હા, તો બધાએ જ્યારે આપણે સામાન્ય જ્ઞાનનો પીરિયડ આવે ત્યારે ચોપડી, પેન્સિલ, ચેક રબર સાથે લઈને બેસવાનું છે। જ્યારે આપણે સામાન્ય જ્ઞાનનો વિડીયો આવશે ત્યારે તમારે ચોપડીની અંદર મારી સાથે ઉડતા જવાનું છે। ચાલો બધા હવે ચોપડી ખોલો। ચાલો હવે આપણે આ પાઠ નંબર 1 થોડુંક જોઈ લઈએ કે આપણે વનસ્પતિના ભાગો વિશે જોઈ ગયા છે। આ તો તમે બધાએ ચોપડીમાં લખી બી દીધું છે કે વનસ્પતિના ભાગો કયા કયા હોય છે, કે મૂળ હોય છે, થર હોય છે, પાન હોય છે, ડાળી હોય છે, ફળ હોય છે, કળી હોય છે, ફૂલ હોય છે, એ બધા શું છે એના ભાગો છે। હવે આપણે પાઠ નંબર 2 જોવાનું છે, જાણીતા વૃક્ષો। આ બધા વૃક્ષો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, એ વૃક્ષો તમે બધા જાણીતા જ છો કે આ શાનું ઝાડ છે, બીજા નંબર પર શાનું ઝાડ છે, એના વિશે આપણે માહિતી મેળવવાની છે। તો ચાલો જુઓ, અહીં કેટલાક જાણીતા વૃક્ષો ચિત્ર આપેલા છે। તે દરેક ચિત્ર ઓળખી વૃક્ષના નામ બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં લખવાનું છે કે અહીંયા શું આપેલું છે કે વૃક્ષના નામ આપેલા છે, તેને ચિત્રમાં કયું વૃક્ષ છે એને પસંદ કરીને ખાલી જગ્યામાં આપણે લખવાનું છે। ચાલો, તો 1 નંબર ઉપર શાનું વૃક્ષ છે? વડનું છે। તો આ બોક્સમાં પહેલાં નામ બધા આપી દીધા છે કે આંબો છે, નાળિયેરી છે, વડ છે, પપૈયો છે, કેર છે, પીપરો છે, આસોપાલવ છે, લીમડો છે। તો આ વૃક્ષ શાનું છે એના વિશે આપણે લખવાનું છે। તો આ વૃક્ષ તમે જોયું છે કે આ વડનું વૃક્ષ છે। શાનું છે? વડનું છે, જો એની પર વડવૈયો બી છે ને બધી રીતો છે ને, આ તો તમે જોયો જ છે, તમારી આજુબાજુ આ વૃક્ષ હોય જ છે। તો પહેલી ખાલી જગ્યાની અંદર લખો વડ, લખ્યું પહેલી ખાલી જગ્યામાં લખો વડ। હવે આપણે વિદ્યાર્થી મિત્ર, એની બાજુની અંદર શાનું વૃક્ષ આપેલું છે? આ પીપરાનું વૃક્ષ આપેલું છે। આ વૃક્ષ છે અને એમની પાસે આ પાન આપેલું છે। જ્યારે હું લેસનમાં આપીશ ને ત્યારે તમારે પાન દોરવાનું છે, જે આ નજીકનું છે ને એ પાન તમારે દોરવાનું છે। હું તમને લેસનમાં જ્યારે આપું કે પેજ નંબર આ તમારે બાકી નોટમાં લખવાનું, ત્યારે આ પાન બી દોરવાનું છે અને આ પાન શાનું છે તે વૃક્ષનું નામ બી લખવાનું છે। ખ્યાલ આવી ગયો? એટલે આ વૃક્ષ શાનું છે તો કે પીપરાનું છે, અને આ પાન શાનું છે તો કે પીપરાનું પાન છે। તો અહીંયા 2 નંબર ઉપર લખો પીપરો। પીપરો તો તમે જોયો છે, તમે બધા એના પાન બુકની અંદર મૂકો બી છે, રાખો છો ને બુકની અંદર? હા, તો વિદ્યા વધારે આવડે પીપરાનું પાન રાખવાથી। ચાલો હવે 3 નંબર ઉપર, આ શાનું વૃક્ષ છે? લીમડાનું, ને આ પાન શાનું છે? લીમડાનું પાન આપેલું છે। આ લીમડો બી આપણને ખૂબ ઉપયોગી છે, લીમડાના પાનમાંથી આપણને જો તાવ આવતો હોય તો એના પાનનો રસ પીએ છે, પછી લીમડાનો તેલ બને છે, ઘણા બધા ઉપયોગ થાય છે આના।
तो ये 3 नंबर में लखो लींबड़ो, लखो। चलो हवे आपरे 4 नंबर ना वृक्ष पर जोईए के सानो वृक्ष छे। आ तो बधाने ज खबर छे, हाँ आंबानो वृक्ष छे। एनी ऊपर के जो केरी भी छे, छे ने? અને કેરી તો તમને બધાને ભાવતી જ હોય છે। આ વૃક્ષ તમારા ખેતરોમાં વાડીઓમાં જોવા મળે જ છે। તો આ પાંસાનું છે, આંબાનું। તો ચોથી ખાલી જગ્યામાં લખો આંબો, લખો। હવે આપણે આવ્યા 5 નંબર ઉપર। આશાનું વૃક્ષ છે આસો પાલો। આના પાનનું શું બને છે બાળકો? આપણે જ્યારે કંઈ પ્રસંગ હોય, જન્માષ્ટમી હોય, ગણપતિ હોય, તો આના પાનનું આપણે આસો પાલવના પાનનું તોરણ બનાવીએ છીએ ને, હા, એટલે આસો પાલવ છે। આસો પાલવના પાન કેવા હોય છે? જો લાંબુ હોય છે, છે ને, હા। ચલો હવે આપણે આવ્યા 6 નંબર ઉપર। આશાનું વૃક્ષ છે, આ 5 નંબરની ખાલી જગ્યામાં તમે આસો પાલવ લખ્યું। ચલો કહો આસો પાલવ। હવે એ લખાઈ જાય પછી 6 નંબરની વૃક્ષ ઉપર જુઓ કે આમાં શાનું વૃક્ષ આપેલું છે આ ચિત્રમાં। એની ઉપર એનું ફર બી આપેલું છે, જોયું? પપૈ, પપૈયા તો તમે જોયા છે ને, એની તૂટી ફૂટી બને છે। પછી તમે પેલા એ ખાવ છો ને ગાંઠિયા, ત્યારે સંભારો બી આવે છે, તે પપૈયાનો જ આવે છે। એટલે આ પપૈયા તૂટી ફૂટી બનાવવામાં, સંભારા બનાવવામાં, શાક બી બને છે વિદ્યાર્થી મિત્રોનું। એ પપૈ 6 નંબર ઉપર લખો પપૈયું, જો અહીંયા દેખાય છે ને તમને પપૈયું, હા, લખું 6 નંબર ઉપર પપૈયું। ચાલો હવે 7 નંબર ઉપર આપણે આવ્યા। આ લાંબુ લાંબા સાન, આ લાંબા લાંબા એના પાન હોય છે, લાંબુ વૃક્ષ છે, આ શાનું છે? તમે કોપરું ખાતા હોય, તરોપું પીતા હોય, આ નારિયેરી છે, શાનું છે? નારિયેરીનું વૃક્ષ છે। એના પાન જુઓ કેવા લાંબા અને ચીંધા આવશે અહીંયાથી, એટલે આ શાનું પાન છે? નારિયેરીના વૃક્ષ છે, નારિયેરી। તો 7 નંબર ઉપર લખો નારિયેરી, લખ્યું, હા। જો આમાં નારિયેલ બી તમને દેખાય છે આ ભાગે, એનું વૃક્ષ ઊંચું હોય છે અને પારવા પડતા હોય છે, અહીંયા નારિયેળ દેખાય છે ને, હા, તો લખી દીધું નારિયેરી, સરસ। હવે 8 નંબર ઉપર આપણે જોઈએ, આ તો બધાને ખબર છે, તમે બધા એની વેફર ખાઓ છો, કેરા ખાતા હો છો, શાક બનાવે છે મમ્મી, એટલે આ શું છે? કેર છે, શું છે? કેર છે। આ કેરના પાન કેવા લાંબા હોય છે, આની અંદર છે ને, તે ઘણી જગ્યાએ આપણે મંદિરે જઈએ ને તો કેરના પાનની અંદર આપણને પ્રસાદી આપે છે, જમવા બેસીએ ને ત્યારે કેરના પાનની અંદર આપણને પ્રસાદી આપે છે અને એની અંદર આપણે જમીએ છીએ, આ કેર છે। અને આ કેરા આપેલા છે, તો 8 નંબર ઉપર લખો આ શાનું છે, તો કે કેર। લખી દીધું કેર, સરસ। ચાલો હજુ આપણે જેને નથી લખાયું તે લોકો જોઈ લેજો ફરી પાછું કે આ શાનું છે, તો 1 નંબર ઉપર છે વડ, તો અહીંયા વડ લખવાનું છે। 2 નંબર ઉપર આપેલું છે પીપરો, તો એની નીચે વડની નીચે લખો પીપરો,
અહીંયા વડનું ઝાડ છે, અહીંયા પીપરાનું ઝાડ છે. હવે અહીંયા આપેલ છે આપણને ત્રણ નંબર ઉપર અહીંયા લખવાનું છે લીમડો, અને આ ચાર નંબર ઉપર શાનું વૃક્ષ છે તો કે આંબાનું. તો અહીંયા ચાર નંબર ઉપર લખો આંબો. પાંચ નંબર ઉપર લખો આસોપાલવ. લખ્યું છ નંબર ઉપર નીચે લખો પપૈ. સાત નંબર ઉપર લખો નાળિયેરી. લખ્યું સરસ. હવે આઠ નંબર ઉપર લખો કેર. ચાલો આજે આપણે બીજા પાઠની અંદર જાણીતા વૃક્ષો કે વૃક્ષો વિશે આપણે જોવાનું હતું, તે આપણે જોઈ લીધું છે કે આ વૃક્ષ શાનું છે, આ પાન શાનું છે. હજુ બી તમને કહું છું વિદ્યાર્થી મિત્રો કે હવે આપણે ધોરણ ત્રણની અંદર પહેલા પાઠની અંદર કે વનસ્પતિના ભાગો વિશે જોઈ ગયા હતા આપણે કે એના ભાગો કયા કયા હોય છે, અને બીજો પાઠ છે આપણે વૃક્ષો વિશે કે વનસ્પતિ ના વૃક્ષો વિશે આપણે જોવાનું છે આપણે, તો તેના વિશે આપણે એ માહિતી લઈ લીધી છે. હવે આપણે એના નામ બી લખાઈ ગયા છે, અને હું તમને કાલે આ પેજ નંબર ઉપર આ પેજ તમને નોટની અંદર લખવા આપું કે ચિત્ર દોરવા નહીં, તો તમે ચિત્ર નહીં દોરતા પણ પાન તમારે દોરવાના છે. તમે ઝાડ બી દોરી શકો પણ તમે એની પાસે જે પાન આપેલું છે ને એ પાન દોરો તો જ તમને ખ્યાલ આવશે કે આ શાનું પાન છે. તમને મેં લેસનમાં આપી દીધું કે વડ લખી દીધું, પીપરો લખી દીધું, લીમડો લખી દીધું, આંબો લખી દીધું, એ તમે લખી તો દીધું પણ તમે પાન બી દોરતા જજો. આનું આ રીતનું એક પાન લેજો, દોરજો, અને એની સામે આ રીતના લખજો કે વડ. આવું પાન બધાને આવડતું જ હોય છે, જેવું આવડે તેવું. મેં એમ નથી કહેતી કે વ્યવસ્થિત તમને જેવું આવડે એવું પાન દોરવાનું છે અને એની સામે એનું નામ લખવાનું છે, તો જ તમને ખબર પડશે કે આ વડનું પાન છે, આ પીપરાનું પાન છે, લીમડાનું પાન હોય છે કે આંબાનું પાન હોય છે. એટલે તમારે પાન દોરવાનું છે અને એમની સામે પછી નામ લખવાનું છે, એવી રીતના તમારે લેસન કરવાનું છે. આ પાઠ નંબર બેની અંદર તમારે પાન દોરવાના છે અને એની સામે નામ લખવાના છે. હું તો તમને કહું કે ચિત્ર દોરતા નહીં, પણ ચિત્ર તમારે ઝાડના કે વૃક્ષનું નથી દોરવાનું કે પણ તમારે પાનના તો ચિત્ર દોરવાના છે, તો જ આપણને ખબર પડશે કે આ પાન શાનું છે. ખ્યાલ આવ્યો? હા. હવે ધોરણ ત્રણની અંદર જે વિદ્યાર્થીએ સામાન્ય જ્ઞાનની નોટ નથી બનાવી એ લોકોએ પાકી નોટ આપણી આવશે સામાન્ય જ્ઞાનની. હું તમને લખવા આપું કે સામાન્ય જ્ઞાનની નોટમાં લખું કે પાકી, હવે તો કેવી રીતના લખીએ છીએ કે પાકી નોટમાં લખવું, એટલે પાકી નોટ એ આપણી કઈ કહેવાય કે આપણા વિષયની સામાન્ય જ્ઞાનની છે, અને એ નોટ તમારે બનાવવાની છે અલગથી. અને જ્યારે તમે લખો ને ત્યારે જે જે પાઠનું લખો તે પાઠ ઉપર લખતા જવાનું છે. ધારો કે તમને પાઠ એકનું મેં આપ્યું હતું ત્યારે બી મેં તમને ચિત્ર દોરવા આપ્યા હતા, તો જ તમને ખબર પડે કે એના વનસ્પતિના ભાગો કયા કયા છે. તમે ભાગો બતાવો તો ખબર પડે ને. હા, એ તમે કરી દીધું છે. હવે તમે બીજા આપણે બીજા પાઠમાં જોવાનું છે જાણીતા વૃક્ષો. તો તમારે નોંધની ઉપર પાઠ નંબર બે જાણીતા વૃક્ષ અને નીચેથી આવી રીતના પાન દોરવાનું છે અને પછી લખવાનું છે, બરાબર છે? પછી લખાઈ જાય પછી આપણે વાંચી જવાનું કે ટીચરે જો કર્યું છે, બરાબર છે? જેને બી સામાન્ય જ્ઞાનની નોટ નથી બનાવી તેણે સામાન્ય જ્ઞાનની નોટ બનાવવાની છે. બરાબર છે? અને નોટની અંદર લખો ત્યારે અક્ષર સારા કરીને લખવાનું છે. તમારાથી બી વંચાય અને ચેક કરે ત્યારે ટીચરથી બી વંચાય એ રીતના અક્ષરે તમારે લખવાનું છે.